યસ. હાઇપરટેન્શન. હાઇપરટેન્શન તમારા પોતાના લોજિકલ સ્ટેટસ શું છે હાઇપરટેન્શનને લઈને? યસ, વોટ ઇઝ હાઇપરટેન્શન? Increase in blood pressure. Increase in blood pressure. Okay. Yes, madam. Increase in blood pressure. કઈ મોડિફિકેશન કરવા છે કરાશે? સ્ટોપ. યસ. કઈ બોલો. યસ મેમ. હા, કઈ વાંધો નહીં. Increase in blood pressure in big arterial ઓકે. and circulating blood. ઓકે. મેજર આર્ટેરિયલ ટ્રીઝ ની અંદર. યસ. સેમ. Increase of blood pressure, circulating blood or major arterial. ઓકે, ફાઇન. ધેટ ઇઝ બ્લડ પ્રેશર, Blood રાઈટ? pressure. તો અલ્ટિમેટલી તમારા બધાનો એક આઉટપુટ છે કે એલિવેટેડ બ્લડ પ્રેશર ઇન મેજર આર્ટેરિયલ વોલ, રાઈટ? ધેટ ઇઝ બ્લડ પ્રેશર. તો સપોઝ અહીંથી ક્યાંક બે અસામાજિક તત્વો ઘૂસી જાય છે, રાઈટ? અને શું કહેવાય, કાનપટ્ટી પર ગન રાખી દે છે અને તમારી સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સડન શૂટઅપ થઈ જાય અને તમારું બ્લડ પ્રેશર એલિવેટ થઈ જાય છે. પ્રિવિયસલી 1 મિનિટ પહેલાં 110/70 હતું, રાઈટ? અને તમારું અત્યારે 200 સિસ્ટોલિક થઈ ગયું છે. તો એકોર્ડિંગ ટુ યોર સ્ટેટમેન્ટ એને આપણે બ્લડ પ્રેશર કહીશું. ઇઝ ઇટ સો? મેં એક્ઝામ્પલ આપ્યું ને. અત્યારે માનો કે અત્યારે તમારા બધાને ઓકે, તમે યંગ વન છો, આમનું બ્લડ પ્રેશર 110 છે અત્યારે, સપોઝ હાઇપોથેટિકલી, અને અત્યારે બે ટેરરિસ્ટ આવે છે અને કાનપટ્ટી પર મૂકી દે છે કે, તો ઓબ્વિયસલી સિમ્પેથેટિક આઉટફ્લો થશે અને શું થશે? હવે તો આપણે લેંગ્વેજ યુઝ કરી શકીએ. નોર એપિનેફ્રિન શૂટઅપ થશે અને હાર્ટ પર થોરોલી કાર્ડિયો સ્ટિમ્યુલેશન થશે, પોઝિટિવ ક્રોનોટ્રોપી, પોઝિટિવ આઇનોટ્રોપી, સ્ટ્રોક વોલ્યુમ એન્ડ કાર્ડિયક આઉટપુટ એલિવેટ થશે, બ્લડ પ્રેશર એલિવેટ થશે. So, should we call that condition hypertension? Temporary. તો તમે એવું ક્યાં સ્પેસિફાઈ કર્યું છે, ટેમ્પરરી કે પ્રોલોંગ? સો લેટ્સ ઇમ્પ્રૂવ ધ ડેફિનેશન. યસ, શું ઇમ્પ્રોવાઇઝેશન કરવું છે? Prolonged increase in. ઓકે, સો આપણી જોડે એક શબ્દ આવે પ્રોલોંગ. ઓકે, પ્રોલોંગ એલિવેશન ઇન બ્લડ પ્રેશર. યસ. એનીથિંગ એલ્સ? પ્રોલોંગ મતલબ હા, યસ. Sympathetic nervous system નથી stimulated તો બી હાઈ રહે છે, એટલે નોર્મલ કન્ડિશન, બોડી નોર્મલ છે તો બી હાઈ રહેતું હોય તો હાઇપરટેન્શન. નોર્મલ છે તેમ છતાં બી હાઈ છે. ઓકે. એટલે વગર કોઈ કન્ડિશન. વિધાઉટ એની કન્ડિશન. Without any frightened condition, Okay. Without any frightful and yes, frightened condition abnormal condition. and prolonged elevation in blood pressure. Okay. પહેલા હાઇપરટેન્શનને શું કહેવાય ડિફાઇન કરીએ, પહેલા નોર્મલ પેરામીટર્સ જોઈ લઈએ જે શું કરે છે બ્લડ પ્રેશર ને શું કહેવાય કે એનું એક્ઝિસ્ટન્સ ક્લિયર કરે છે, અધરવાઇઝ સોરી ઇસ્ટાબ્લિશ કરે છે. તો યસ, બ્લડ પ્રેશર ઇઝ પ્રોડક્ટ ઓફ વોટ? યસ, બ્લડ પ્રેશર ઇઝ પ્રોડક્ટ ઓફ Cardiac output. cardiac output and Stroke. no. Cardiac output. Heart rate. Heart rate. No, heart rate is not. See, blood pressure is equal to, can you say systolic blood pressure and diastolic blood pressure? Hello. So systolic blood pressure mainly depend on what? Cardiac output, and diastolic total peripheral resistance. The blood pressure is a product of what? Cardiac output and total peripheral resistance. પછી આપણે કાર્ડિયક આઉટપુટ વધારે કરવું હોય તો કરી શકે. કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ, રાઈટ? તો આ બે પેરામીટર ખાસ મેટર કરશે બ્લડ પ્રેશર એલિવેટ થવા માટે. બીજું આ બેઝિકલી સિસ્ટોલિક બ્લડ પ્રેશર. તો સ્ટ્રોક વોલ્યુમ અધરવાઇઝ હાર્ટ રેટ ઇન્ક્રીઝ હશે તો તમારું કોઈ બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ હશે? સિસ્ટોલિક. અને તમારું ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ એલિવેટ હશે તો કોઈ બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ હશે? ડાયસ્ટોલિક, રાઈટ? આ આપણે બહુ ડિટેલમાં ડિસ્કશન કરેલી છે. ઓકે, વોટ ઇઝ સિસ્ટોલિક બ્લડ પ્રેશર? યસ ડૉક્ટર. ઓકે, હું ડાયાગ્રામ દોરું, ચલો, આપણે બહુ આળસ નથી કરવી. યસ, તમે ક્રિએટ કરો ત્યાં સુધી ડેફિનેશન. Blood pumped out from the left ventricle during યસ, બોલો. one unit. ઓકે, બે મસ્ટ
શું કહેવાય રિક્વાયર્ડ કન્ડિશન કઈ છે સિસ્ટોલિક બ્લડ પ્રેશરની અંદર? યસ યસ મેમ. Aortic valve must be closed. Aortic valve must be yes closed. Okay. ઓકે, અને બીજી કન્ડિશન નંબર 2? Pressure of the circulating blood. Huh? Major arterial walls. Sorry? Pressure of the circulating blood. Okay. So suppose this is endostolic volume, right? એનો મતલબ તમે ભૂલી ગયા છો બધા. ઓકે ફાઇન. નાઉ સી વેન સિસ્ટલી સ્ટાર્ટ થશે તો શું થશે? બ્લડ ઇજેક્ટ થશે, અને બ્લડ ઇજેક્ટ તો જ થશે કે ત્યારે એઓર્ટિક વાલ્વ ઓપન હશે. એઓર્ટિક વાલ્વ પીક ઓફ ધ સિસ્ટલી પર શું હશે કે એઓર્ટિક વાલ્વ ઓપન હશે તો જેટલું પ્રેશર ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર કેવિટીમાં હશે એટલું જ પ્રેશર ક્યાં હશે? મેજર આર્ટેરિયલ વોલ, દેટ ઇઝ એઓર્ટા, રાઈટ? અને બંને સિંગલ ચેમ્બર તરીકે કામ કરશે, અને એ વખતે જે મેજર આર્ટરીની અંદર બ્લડ પ્રેશર હશે ને આપણે શું કહીએ છીએ? સિસ્ટોલિક બ્લડ પ્રેશર, રાઈટ? તો સિસ્ટોલિક બ્લડ પ્રેશરની કન્ડિશન તો જ આપણને મળશે જ્યારે એઓર્ટિક વાલ્વ ઓપન હશે અને હાર્ટ ઇઝ એટ પીક ઓફ ધ સિસ્ટલી. આ બે મસ્ટ રિક્વાયર્ડ કન્ડિશન હતી. તો વેન હાર્ટ ઇઝ ઓન ટોપ ઓફ ધ સિસ્ટલી એન્ડ એટ ધેટ ટાઈમ એઓર્ટિક વાલ્વ ઇઝ ઓપન, અને એ વખતે મેજર આર્ટેરિયલ વોલની અંદર જે પ્રેશર જોવા મળે છે દેટ ઇઝ સિસ્ટોલિક બ્લડ પ્રેશર, રાઈટ? પછી શું થાય છે, રાઈટ? અને એ પછી આપણે જોયું હતું કે પર મિનિટ કેટલું બ્લડ પંપ આઉટ થાય છે એ પ્રમાણે મેજર આર્ટેરિયલ વોલની અંદર પ્રેશર જનરેટ થશે, અને યસ પર યુનિટ ટાઈમ જે બ્લડ પંપ આઉટ થાય છે ને આપણે કાર્ડિયાક આઉટપુટ કન્સિડર કર્યું હતું, રાઈટ? આપણે લોજિકલી તો એ પછી આપણે જોયું હતું કે સિસ્ટોલિક બ્લડ પ્રેશર ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ કાર્ડિયાક આઉટપુટ. હેલો, રાઈટ? અને યસ પછી systolic blood pressure is directly proportional to cardiac output. Yes, then after diastolic blood pressure. Systolic create થઈ ગયું તો yes diastolic હવે easy થઈ જશે. Yes, yes. હવે easy થઈ ગયું ને આ? Yes. Aortic valve must be closed and Aortic valve is closed and heart is on relaxation mode, or you can say diastolic mode, right? So yes, whatever the pressure on the major arterial wall of the circulating blood at that time aortic valve is closed થઈ જશે aortic valve, એટલે શું થશે? બંને ઇન્ડિવિજ્યુઅલ ચેમ્બર તરીકે કામ કરશે. તો અહીંનું પ્રેશર અને અહીંનું પ્રેશર શું હશે? ડિફરન્સ થઈ જશે. આનું પ્રેશર ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર રેપિડલી ફોલ થવા મળશે, એટલે 120 માનો કે પીક હશે 30 ડાઉન થઈને અપ ટુ 0 to 5 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું થઈ જશે. પણ અહીંયા શું હશે? અહીંયા જે પ્રીવિયસલી ધ મોમેન્ટ કે ડાયસ્ટલી સ્ટાર્ટ થયું ત્યારે અહીંયા બી 120 હતું ને અહીંયા બી 120 હતું, અને જેવો એઓર્ટિક વાલ્વ ક્લોઝ થયો અને એનું ફોલ થવા માંડ્યું એનું 120 જ રહ્યું. પણ એ જે 120ના કારણ પછી શું થશે? તો મેજર આર્ટેરિયલ વોલમાંથી જ્યારે વિનસ કમ્પાર્ટમેન્ટમાં થોડો બ્લડનો કોમ્પોનન્ટ શું થશે? માઇગ્રેટ થશે, જેના કારણે બ્લડ વોલ્યુમ કેવું થશે? ડિક્રીઝ થશે. અને ડિક્રીઝ બ્લડ વોલ્યુમ છે એ જે મેજર આર્ટેરિયલ વોલ પર પ્રેશર જનરેટ કરે છે એટ ધ મોમેન્ટ ઓફ વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટલી, એ વખતે જે બ્લડ આપણને બ્લડ પ્રેશર ડિટેક્ટ થાય છે દેટ ઇઝ ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર, રાઈટ? આપણે એ વસ્તુ ક્લિયર હોવું જોઈએ. તો સિસ્ટોલિક અને ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશરમાં કેમ કેટલા 40 થી 50 યુનિટનો ડિફરન્સ હોય છે? તો શું હોય છે કે બ્લડની બેકવર્ડ મુવમેન્ટ પોસિબલ નથી કારણ કે એઓર્ટિક વાલ્વ ક્લોઝ છે, રાઈટ? અને ફોરવર્ડ મુવમેન્ટમાં કેવું છે કે ફોરવર્ડમાં એને શું રેઝિસ્ટ કરે છે? ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ, રાઈટ? ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ઇઝ વોટ? યસ, હાઉ કેન વી ડિફાઇન ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ? Resistance offered by a circular smooth muscle. Arteriolar smooth muscle, concentric, yes. બેઝિકલી આપણે અગાઉ ડિફાઇન કર્યું હતું કે યસ મેજર આર્ટરી, મેજર પછી મીડિયમ સાઇઝ, સ્મોલ સાઇઝ, વેરી સ્મોલ સાઇઝ. યસ, અલ્ટિમેટલી આર્ટિરિયોલર સ્ટ્રક્ચરમાં યસ આર્ટિરિયોલર પછી કેપિલરી બેડની અંદર, કેપિલરી બેડ પછી વિન્યુલ્સ, પછી સ્મોલ સાઇઝ વિન્યુલ, સ્મોલ સાઇઝ વેન, મીડિયમ સાઇઝ, બિગ સાઇઝ, અલ્ટિમેટલી યુ કેન સે કેવલ સિસ્ટમમાં ડ્રેન કરશે, રાઈટ? કેવલ સિસ્ટમમાં ડ્રેન કરશે. તો યસ, આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી વિનસ કમ્પાર્ટમેન્ટમાં બ્લડ કેટલું જશે એ યસ એ કોણ ડિટર્મિન કરે છે?
ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. આપણે ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ કેમ નામ આપ્યું હતું, રાઈટ? કારણ કે આ લંપસમ છે. લંપસમ કેમ? તો સી આપણે માનો કે યસ મને કોઈ ડમ્બેલ્સ આપે છે હાથે, હું ડમ્બેલ્સ હાથે જ યુટિલાઇઝ કરશું તો શું થશે? મારા આ હાથના મસલ્સનું વર્કઅપ ઇન્ક્રીઝ થશે, આ હાથનું નહીં થાય. તો ત્યાંના શું કહેવાય, ત્યાંના મસલ્સનો ઓક્સિજન ડિમાન્ડ અને ન્યુટ્રિયન્ટ ડિમાન્ડ ઇન્ક્રીઝ થશે અને લોકલ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ થશે અને લોકલ મેટાબોલાઇટ પ્રોડ્યુસ થશે એ શું કરશે? વેઝોડાયલેટર તરીકે કામ કરશે. યસ, તો શું થશે? આ આર્ટિરિયોલર સ્મૂથ મસલ રિલેક્સ થશે અને આર્ટિરિયોલ ડાયામીટર ઇન્ક્રીઝ થશે અને બ્લડ સપ્લાય ત્યાં ઇન્ક્રીઝ થશે, રાઈટ? એટલા માટે તમે જોયું છે કોઈ એક જ જગ્યાથી કોઈ એવું બોડી બિલ્ડર કે જે બાજુ વધારે પડતું કામ કર્યું હોય એ ભાગનો ટોન સારો એવો હશે. હલો, તો એનો મતલબ શું છે કે આ બાજુ ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ડાઉન થયો અને આ બાજુ એઝ ઇટ ઇઝ રહ્યો. તો બંનેમાં ઓલ્ટરેશન આ બધી જગ્યાએ સેમ નથી. એ પ્રમાણે આપણે નોર્મલી વાત કરીએ તો જ્યારે આપણે ફૂડ ઇન્ટેક કરીએ છીએ તો શું થાય છે? જીઆઈટી એક્સરસાઇઝિંગ, તો જીઆઈટી ની વેસલ છે ને અથવા સ્મૂથ મસલ રિલેક્સ થાય છે અને ત્યાં ડાયામીટર ઇન્ક્રીઝ થાય છે અને જીઆઈટીનો બ્લડ ફ્લો ઇન્ક્રીઝ થાય છે કારણ કે લોકલ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ થાય છે અને વેઝોડાયલેશન થાય છે. તો શું થાય છે? તો સ્મૂથ મસલ ઓફ ધ જીઆઈટી, યુ કેન સે આર્ટરી સપ્લાઇંગ ટુ જીઆઈટી જે છે એના સ્મૂથ મસલ કેવા છે? રિલેક્સ છે. બાકી બધા છે માનો કે ક્યુટેનિયસ કે રીનલ આર્ટરી એ વખતે કેવી છે? સેમી કોન્સ્ટ્રિક્ટેડ છે, પણ મિઝેન્ટ્રિક આર્ટરી કેવી છે? ડાયલેટેડ. તો સર્ક્યુલર સ્મૂથ મસલ છે એ દરેક જગ્યાએ અલગ અલગ ફ્રીક્વન્સી છે અને એના દ્વારા લમસમ એક રેઝિસ્ટન્સ ઓફર કરવામાં આવે છે. એટલા માટે આપણે ટોટલ ડાઉન પ્લસ અને એના કારણે લમસમ જે ટોટલ મળે છે દેટ ઇઝ ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ is resistance offered to the major arterial blood flow which is migrating from arterial compartment to venous compartment, right? ઓકે, અને પછી આપણે જોયું હતું કે ટોટલ પેરિફેરલ ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર કેટલું હશે ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ પર ખાસ કરે છે, રાઈટ? એ પછી ડિફરન્ટ ન્યુરો હિમોરલ સિસ્ટમ આપણે જોઈ, ફિઝિયોલોજીકલ કન્ડિશન જોઈ જે બ્લડ પ્રેશરને કન્ટિન્યુઅસલી રેગ્યુલેટ કરતી હોય છે, રાઈટ? કઈ સિસ્ટમ આપણે જોઈ? યસ, રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટેરોન સિસ્ટમ. પછી યસ ન્યુરોલોજીકલ બ્લડ પ્રેશર, ન્યુરો હિમોરલ. તો રેનિન એન્જિયોટેન્સિન ન્યુરોલોજીકલ છે, હિમોરલ બી છે. પછી ન્યુરોલોજીકલ બ્લડ પ્રેશર. પછી બીજા કઈ છે કન્ડિશન જે બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરે છે? Can you say yes? Antidiuretic hormone, ADH, vasopressin. Vasopressin basically શું કરે છે? Yes, anyone? So vasopressin is released from posterior pituitary gland, right? Work on end part of the Last part of the nephron. Yes, last part of nephron પર શું કરે છે? Basically it increase the water permeability. Water channel ને શું કરે છે? એનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ કરે છે અને શું થાય છે? તો ટ્યુબ્યુલર લુમેનમાંથી વોટર કમ્પોનન્ટને શું કરે છે? રીએબ્ઝોર્બ કરે છે, જેના કારણે યુરિન કેવું પાસ થાય છે? કોન્સન્ટ્રેટ, રાઈટ? અને મેક્સિમમ શું કહેવાય? વોટર રીએબ્ઝોર્બ થઈ જાય, જેના કારણે બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થાય છે અને દેટ ઇન્ક્રીઝ બ્લડ વોલ્યુમ છે બ્લડ પ્રેશર અને આપણે જોયું હતું કે સ્ટ્રેસફુલ કન્ડિશનમાં ખાસ જોવા મળતું હોય છે કારણ કે અત્યારે બ્લડ વોલ્યુમ ડેપ્લીટ થયેલું હોય છે. એડીએચ. પછી કઈ કન્ડિશન છે જે બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરે છે? Yes. Can you say aldosterone? Hello? Aldosterone mediated salt and water regulation. આપણે જોયું છે કેવી ના કામ કરે છે અલ્ડોસ્ટેરોન મીડિયેટેડ બ્લડ પ્રેશર કેવી ના રેગ્યુલેશન થાય છે? યસ, ખબર છે કે હું મારા રાજ ફટાફટ રિપીટ કરવી પડશે. રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટેરોન સિસ્ટમ ક્લિયર છે? શું થાય છે? ઓકે, હું ફરીથી વાત કરીશ. ચલો, કદાચ મિસ આઉટ થતું લાગે છે. યસ, અલ્ડોસ્ટેરોન મીડિયેટેડ કેવી રીતના સોલ્ટ એન્ડ વોટર અધરવાઇઝ બ્લડ પ્રેશર રેગ્યુલેશન થાય છે? યસ, તો બેઝિકલી શું થાય છે કે રાધર ઇલેક્ટ્રોલાઇટ ડેપ્લેશન, લાઇક સ્પેસિફિકલી વાત કરીએ તો સોડિયમ કે બ્લડ વોલ્યુમ કે બ્લડ પ્રેશર ફોલ થાય છે ત્યારે રીનલ આર્ટરી પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થાય છે અને પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થવાના કારણે
રેનિન પ્રોડ્યુસિંગ સેલ છે એ સ્ટિમ્યુલેટ થાય છે અને રેનિન પ્રોડ્યુસ કરે છે. રેનિન છે બેઝિકલી શું કરે છે, એન્જિયોટેન્સિનનો જન પ્રોડ્યુસ બાય લીવર, રાઈટ, એ સ્પેસિફિક પ્રોટીન કામ કરે છે અને એન્જિયોટેન્સિન 1 માં કન્વર્ટ કરે છે. એન્જિયોટેન્સિન 1 છે એ પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાંથી પાસ આઉટ થાય છે અને એન્જિયોટેન્સિન કન્વર્ટિંગ એન્ઝાઇમ દ્વારા એન્જિયોટેન્સિન 2 માં કન્વર્ટ થાય છે. એ બેઝિકલી પોટેન્ટ વેજો કોન્સ્ટ્રિક્ટર છે અને દેર આર સો મેની ફંક્શન, રાઈટ. એન્જિયોટેન્સિન 2 ના કેટલા, અને કદાચ તમારે શોર્ટમાં જોવું હશે તો મેં 5-7 મિનિટનો વિડીયો બી મૂક્યો છે પબ્લિકલી, એ જોઈ લેજો, રાઈટ. તો એન્જિયોટેન્સિન, વન ઓફ ધ ફંક્શન ઇઝ ઓફ એન્જિયોટેન્સિન 2 ઇઝ વોટ? તો એન્જિયોટેન્સિન 2 માટેના રિસેપ્ટર ક્યાં આવેલા છે? ઝોના ગ્લોમેરુલોસા ઓફ ધ એડ્રેનલ કોર્ટેક્સ. હલો. અને ઝોના ગ્લોમેરુલોસા ઇઝ રિસ્પોન્સિબલ ટુ રિલીઝ મિનરલોકોર્ટિકોઇડ લાઇક અલ્ડોસ્ટેરોન, રાઈટ. તો વન્સ દે આર સ્ટિમ્યુલેટેડ બાય એન્જિયોટેન્સિન 2, ઝોના ગ્લોમેરુલોસા ઓફ એડ્રેનલ કોર્ટેક્સ વિલ રિલીઝ અલ્ડોસ્ટેરોન, સ્ટીરોઇડ. તો એને સ્ટીરોઇડ આર લિપિડ સોલ્યુબલ, તો ડાયરેક્ટ શું થશે, નેફ્રોનમાં એન્ટર થશે કિડનીમાં અને લાસ્ટ પાર્ટ ઓફ ધ નેફ્રોન, દેટ ઇઝ, અને એનામાં બી સ્પેસિફિકલી પ્રિન્સિપલ છે. ઓકે, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. કેવી રીતના સોલ્ટ એન્ડ વોટર રીએબ્ઝોર્પ્શન ઇન્ક્રીઝ કરે છે? સોડિયમ પોટેશિયમ. યસ, નંબર 1, યસ. શું કરે છે? અલ્ડોસ્ટેરોન ઇન્ક્રીઝ સોડિયમ પોટેશિયમ એટીપેઝેસ ઓન બેઝોલેટરલ મેમ્બ્રેન, રાઈટ. હું ડાયાગ્રામ દોરું કે તમે સમજી શકો છો મેડમ? ઓકે, હું જસ્ટ ખાલી એકદમ, સપોઝ ધીસ ઇઝ લાસ્ટ પાર્ટ ઓફ ધ નેફ્રોન, ધીસ ઇઝ ટ્યુબ્યુલ and this is suppose principal cell, right. And function number 1 is that aldosterone altered the genomic expression of the P cell and it increased the synthesis of the sodium potassium ATPase, right. And sodium potassium ATPase નું function increase થશે, શું થશે? yes. તો potassium influx increase થશે, yes. and sodium excretion, આ સોડિયમ છે પેરીટ્યુબ્યુલર કેપ્યુલર બેડ દ્વારા શું થશે? જનરલ સર્ક્યુલેશન થશે. અને એલોંગ વિથ શું ઇન્ક્રીઝ થશે? વોટર. તો સોડિયમ એન્ડ વોટર રીએબ્ઝોર્પ્શન થશે તો બ્લડ વોલ્યુમ કેવું થશે? ઇન્ક્રીઝ થશે. બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે તો બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ. ધીસ ઇઝ વન વે કે મિનરલોકોર્ટિકોઇડ મીડિયેટેડ બ્લડ પ્રેશર રેગ્યુલેશન, રાઈટ. ફંક્શન એક્શન નંબર 2, aldosterone express the genomic machinery and increase the sodium channel concentration of the, you can say, luminal surface. હલો. શું થશે કે અહીંયા જે ટ્યુબ્યુલર ફ્લુઇડ છે એમાંથી સોડિયમ શું થશે? એક્સ્ટ્રા રીએબ્ઝોર્બ થશે, રાઈટ. અહીંથી સોડિયમ પોટેશિયમ એટીપેઝ વધારે સોડિયમ એક્સક્રીટ કરશે, ઇફ્લક્સ કરશે તો આ સેલ છે સોડિયમ પોર થશે અને અહીંયા શું થશે? કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટ લાગુ પડશે અને અહીંયા વધારે ચેનલ બી અવેલેબલ હશે, સોડિયમ ચેનલ. તો શું થશે? હાયર કોન્સન્ટ્રેશનમાંથી લોઅર કોન્સન્ટ્રેશનમાં સોડિયમ મૂવ થશે અને ટ્યુબ્યુલર લ્યુમિનલ ફ્લુઇડમાંથી એક્સ્ટ્રા સોડિયમ રીએબ્ઝોર્બ થશે, રાઈટ. અને એક્સ્ટ્રા સોડિયમ બહાર જશે તો એક્સ્ટ્રા પોટેશિયમ ઇન્ટ્રાસેલ્યુલર એન્વાયરમેન્ટમાં ઇન્ક્રીઝ થશે, તો એનું બી મેનેજમેન્ટ થવું જોઈએ. તો શું થશે? ફંક્શન નંબર 3, તો અલ્ડોસ્ટેરોન ઇન્ક્રીઝ ધ કોન્સન્ટ્રેશન ઓફ ધ પોટેશિયમ ચેનલ ઓફ ધ લ્યુમિનલ સરફેસ અને પોટેશિયમ શું થશે? યુરિન થ્રુ એક્સક્રીટ થશે, રાઈટ. તો સ્ટ્રેસફુલ કન્ડિશનની અંદર આપણને યુરિન કેવું મળશે? યુરિનની પ્રોપર્ટી કેવી હશે? તો યસ, કેલ્યુરેટિક હશે, કેલ્યુરેસિસ. પછી સમવટ શું કહેવાય, યુરિનની પ્રોપર્ટી કેવી હશે? કોન્સન્ટ્રિક હશે, રાઈટ. બીજું અગાઉ આપણે હવે પછી જોઈશું કે એ બેઝિકલી બાયકાર્બનું રીએબ્ઝોર્પ્શન ઇન્ક્રીઝ કરે છે અને પ્રોટોનનું એક્સક્રીશન ઇન્ક્રીઝ કરે છે, જેના કારણે બ્લડ છે એ બેઝિક થાય છે અને યુરિન છે એસિડિક થાય છે. એ પછી ક્યારેક આપણે જોઈશું, અત્યારે એની રિક્વાયરમેન્ટ નથી. તો ધીસ ઇઝ હાઉ અલ્ડોસ્ટેરોન મીડિયેટેડ બ્લડ પ્રેશર ઇઝ રેગ્યુલરાઇઝ, રાઈટ. બીજી કયા સિસ્ટમ છે કે યસ, આ કન્ડિશન એવી જોઈ કે જેની અંદર બ્લડ પ્રેશર ફોલ થાય છે અને ડિફરન્ટ ન્યુરોમોરલ સિસ્ટમ આવે છે રેગ્યુલેટ કરવા. બીજી આપણે એવી કન્ડિશન જોઈ હતી કે જેની અંદર બ્લડ પ્રેશર અધરવાઇઝ બ્લડ વોલ્યુમ ઇઝ ક્રોનિકલી એલિવેટેડ લાઇક કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોર. એની અંદર શું થાય છે? મેં સુપરફિશિયલી વાત કરી હતી, નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ. યસ, નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ, રાઈટ. એમાં બે છે, એટ્રિયલ એન્ડ વેન્ટ્રિક્યુલર, રાઈટ. તો એટ્રિયલ નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ એન્ડ વેન્ટ્રિક્યુલર નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ. વેન્ટ્રિક્યુલર નેટ્રીયુરેટિક પેપ્ટાઇડને આપણે બ્રેઇન નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ પણ કહેતા હોય છે, રાઈટ. અને બેઝિકલી શું કરે છે? તો આ
શું છે આનું નામ શું છે? નેટ્રીયુરેટિક. તો એટ્રિયલ માયોકાર્ડિયલ સેલ અને વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ છે કન્જેસ્ટિવ કાર્ડિયક ફેલ્યોરની કન્ડિશનમાં એઝ અ હોર્મોન સેલ તરીકે કામ કરે છે અને શું પ્રોડ્યુસ કરે છે? એટ્રિયલ નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ એન્ડ વેન્ટ્રિક્યુલર નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ. અને બેઝિકલી જનરલ સર્ક્યુલેશન દ્વારા ક્યાં જાય છે? લાસ્ટ પાર્ટ ઓફ ધ નેફ્રોન એન્ડ ઇન્ક્રીઝ ધ એક્સક્રીશન ઓફ ધ સોડિયમ એન્ડ એલોંગ વિથ વોટર. તો શું થાય છે? ડાયુરેસિસ એન્ડ નેટ્રીયુરેસિસ, જેના કારણે ફ્લુઇડ ઓવરલોડની કન્ડિશન શું થાય છે? સમવોટ સેટલ ડાઉન થાય છે. તો ધીસ ઇઝ વન ટાઈપ ઓફ બ્લડ પ્રેશર રેગ્યુલેશન. તો આ બધી ડિફરન્ટ કન્ડિશન સિસ્ટમ છે જે બ્લડ પ્રેશરને શું કરે છે? કોન્સ્ટન્ટ રેગ્યુલરાઇઝ કરે છે. હવે માનો કે આમાંની કોઈ પણ સિસ્ટમ છે એ ડિસ્ટર્બ થશે, રાઈટ, અને રાધર સોડિયમ એક્સક્રીશન મિસહેન્ડલિંગ થશે, અધરવાઇઝ કોઈ પણ પેરામીટર છે આ બધામાંથી એ ઓલ્ટર થશે અને જે મેનેજ પ્રોપર થવું જોઈએ નહીં થાય તો શું થશે? હાઇપરટેન્શન. અધરવાઇઝ માનો કે બહુ ઓવર ફંક્શનિંગ હશે, અંડર ફંક્શનિંગ હશે તો હાઇપરટેન્શન, ઓવર ફંક્શનિંગ હશે તો હાઇપોટેન્શન. હેલો, એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો આ વસ્તુ આપણે બહુ ડિટેલમાં ડિસ્કશન કરેલી છે એટલે હું ફટાફટ આમાં બહુ રિપીટેશનમાં નથી જતો. પણ ધીસ ઇઝ યુ કેન સે ન્યુરો, these are the different hormone like ADH, renin, aldosterone, yes, ANP, they are some different hormone like proteins, right? તો ન્યુરોહ્યુમરલ સિસ્ટમ જે બ્લડ પ્રેશર રેગ્યુલરાઇઝ કરે છે, રાઈટ. અને એ હવે આપણે આગળ જોઈએ કે કેવી રીતના કામ કરશે, રાઈટ. યસ, તો વોટ ઇઝ બ્લડ પ્રેશર? બ્લડ પ્રેશર પહેલા બ્લડ પ્રેશરને ડિફાઇન કરે. બ્લડ પ્રેશર ઇઝ ધ પ્રેશર ઓફ ધ સર્ક્યુલેટિંગ બ્લડ ઓન ટુ મેજર આર્ટિરિયલ વોલ. અને સિસ્ટોલિક અને ડાયસ્ટોલિકને બી આપણે ડિફાઇન કર્યા, રાઈટ. ઓકે, ફાઇન. નોર્મલ બ્લડ પ્રેશર કેટલું કન્સિડર કરી શકાય? યસ, યસ, 120. 120/80. 120 systolic and 80 millimeter of mercury is diastolic. Yes. Okay, પહેલા આપણે let's have some fun. What are the classical sign and symptoms of the hypertension? Yes. Classical sign and symptoms of the hypertension. Headache. Yes. Giddiness. Yes. Irritation. ગભરામણ. તો યસ, હેડેક, ઇરિટેશન, giddiness, ગભરામણ. Then yes, short tempered. Okay. Yes. બસ આટલા વર્ષોની પ્રેક્ટિસના અમુક નીકળતા છે ને હજુ કેટલા નિચોડ. યસ, બધું બુકમાં લખેલું એવું જરૂર નથી, આપણા પર્સનલ એક્સપિરિયન્સ બી હોય ને. મેં મારા પેશન્ટ આવા જોયેલા છે. યસ, બોલો. પાલ્પિટેશન, ઇન્ક્રીઝ હાર્ટ રેટ. ઓકે. યસ, બોલો. યસ ડોક્ટર. ઓકે, ચેસ્ટ પેન. ચલો એક નવો આયામ. યસ, બીજું તમે કોઈ એક કેને પકડી ના પડો, તમે ઇન્ડિવિજ્યુઅલ કોક આપો. ચલો, તો આપણે જોડે કેટલા 8-10 આયા. ઓકે, હેડેક પર. ઓકે, હેડેક, પરસ્પિરેશન, ગિડીનેસ, વર્ટાઇગો, ઇરિટેશન, પાલ્પિટેશન, શોર્ટ ટેમ્પર્ડ, ગભરામણ, ચેસ્ટ પેન. આપણે ઓલમોસ્ટ 10 થઈ ગયા, રાઈટ. યસ, પછી બીજું કંઈ? ઓકે. Tremors. ઓકે, બીટા 2 સ્ટિમ્યુલેશન થઈ ગયું. ઓકે, ટ્રેમર્સ. ટાઈમ પછી okay, let me give you a statement. So mild to moderate hypertension is asymptomatic. There is no sign or there is no symptoms of hypertension. So all of you are wrong, almost. Yes, mild to moderate. અને બેઝિકલી યસ, હાઇપરટેન્શન એવું કહેવાય કે એક ટર્મ છે એન્ડ ઓર્ગન ડેમેજ.
એન્ડ ઓર્ગન ડેમેજ એટલે કે ક્રોનિકલી હાઇપરટેન્શન એટલું બધું persistent અને પ્રોલોંગ એલિવેટેડ હાઇપરટેન્શન હોય જેના કારણે જે ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શનના કારણે જે ડિફરન્ટ સિસ્ટમ ડેમેજ થાય છે એ સિસ્ટમને આપણે અથવા એ ઓર્ગન આપણે શું અને એ જે ડેમેજ થાય છે સિસ્ટમને આપણે કહીએ છીએ એન્ડ ઓર્ગન ડેમેજ. કયા સિસ્ટમ તમને ખબર છે? યસ, એક મિનિટ. ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શનના કારણે સ્પેસિફિકલી જે હાઇપરટેન્શન રિલેટેડ જે કોમ્પ્લિકેશન છે એમાં જે ઓર્ગન ઇન્વોલ્વ છે, યસ, કિડની, દેટ ઇઝ હાઇપરટેન્સિવ નેફ્રોપેથી. યસ, તો યસ, હાઇપરટેન્સિવ નેફ્રોપેથી. એક મિનિટ મને તમારી જોડે રાખો. યસ, હાઇપરટેન્સિવ નેફ્રોપેથી. યસ, હા, એ આની અંદર આવી જશે નેફ્રોપેથીમાં. યસ, હાઇપરટેન્સિવ ન્યુરોપેથી. યસ, ઓકે, હાઇપરટેન્સિવ કાર્ડિયોપેથી. આ પણ ન્યુરોમાં આવી જશે ને. કાર્ડિયોપેથી, ચલો કાર્ડિયોપેથી રાખીએ છીએ. કાર્ડિયક કોમ્પ્લિકેશન અધરવાઇઝ કાર્ડિયોપેથી સમવટ. યસ, વાહ, ગ્રેટ. હાઇપરટેન્સિવ રેટાઇનોપેથી. યસ, hypertensive retinopathy. Then after, yes, huh? I don't think so. Why we don't think logically? Blood pressure exists in vascular system. So આટલું ક્રોનિકલી એલિવેટેડ છે એ ડેમેજ નહીં કરે વાસ્ક્યુલર એન્ડોથેલિયલ લાઇનિંગને, ઇન્ટિમા, મીડિયા. તો કેન યુ સે યસ, હાઇપરટેન્સિવ વાસ્ક્યુલોપેથી. યસ, તો ક્રોનિકલી એલિવેટેડ હાઇપરટેન્શન હશે જે એન્ડ ઓર્ગન ડેમેજ કરશે, નેફ્રોપેથી કરશે. નેફ્રોપેથીની અંદર શું હોઈ શકે? તો યસ, રિનોવાસ્ક્યુલેચર, યુ કેન સે આર્ટિરિયોસ્ક્લેરોસિસ, રિનોસ્ક્લેરોસિસ જેને આપણે કહીએ છીએ. દેન આફ્ટર યસ, ક્રોનિક કિડની ડિઝીઝ. હલો, તો એની અંદર રાઈટ. પછી યસ, પ્રોટીન લૂઝિંગ નેફ્રોપેથી, રાઈટ. યસ, તો તમારે કહેવું જોઈએ. તો આ એમાં આવી જશે. પછી ન્યુરોપેથીની અંદર યસ, હેવ યુ હર્ડ ધ ટર્મ TIA, ટ્રાન્ઝિયન્ટ ઇસ્કેમિક અટેક? Okay, I will discuss in the hypertension complications specifically and when neurological deficit ની વાત કરીશ. And yes, આ તો સાંભળ્યું જ હશે, CV stroke. Yes, how to define CV stroke? ઓકે, અત્યારે હું બોલીશ તો કોઈ મતલબ નથી, એના કરતાં હું તમને બહુ ઓકે જસ્ટ બોલી જાઉં છું. વોટ ઇઝ TIA? ટ્રાન્ઝિયન્ટ ઇસ્કેમિક અટેક. ઇટ્સ અ યસ, neurological rapidly developing neurological deficient due to vascular event. blood pressure क्या exist करे છે vascular system, right, but there is no ultimately मतलब otherwise you can say in this condition patient recovers within a few minutes or within before the 24 hours and there is no complication related to that condition, right. અમુક વાર તમે જોયા છે બ્લડ પેશન્ટો સડન કોલેપ્સ થઈ જતા હોય છે, થોડી મોમેન્ટ પછી બહાર આવી જતા હોય છે અને પછી એકદમ નોર્મલ થઈ જાય. એમને કોઈ પણ પ્રકારની એવું કહી શકે કે વિઝિબલ કોઈ પ્રકારનું કે ડેમેજ હોતું નથી, રાઈટ. અને બીજો ગ્રુપ ઓફ ધ પેશન્ટ એવા હોય છે કે એમને યસ રેપિડલી ન્યુરોલોજિકલ ડેફિસિટ થાય છે પ્રોડ્યુસ અને 24 કલાકની અંદર કમ્પ્લીટલી રિકવર નથી થતું. એ દે લાસ્ટ ફોર ધ મોર દેન 24 hours અને જનરલી એ કમ્પ્લીટલી રિકવર નથી થઈ છતાં. દેટ લાઈક કોઈને યસ CV સ્ટ્રોક થયો અને 2-3 મહિના સુધી બેડ રિડન થઈ ગયું, પેરેલાઇઝ થઈ ગયું, પછી એ બહાર એમાંથી આવે છે ને તો એ એટલો બધો કોન્ફિડન્ટ નહીં હોય, હી કેન નોટ રન અવે, હી ઓર સી કેન, એ કોન્ફિડન્ટ ના હોય તો દેટ ઇઝ નોટ કમ્પ્લીટલી રિકવરી, રાઈટ. દેટ ઇઝ યુ કેન સે પાર્શિયલ રિકવરી, રાઈટ. તો એ કન્ડિશન કે રેપિડલી ડેવલપિંગ ન્યુરોલોજિકલ ડેફિસિટ ડ્યુ ટુ વાસ્ક્યુલર ઇવેન્ટ which lasts more than 24 hours and which is not completely recovered.
દેટ ઇઝ સિવિલ સ્ટ્રોક. સિવિલ સ્ટ્રોકની અંદર ઘણીવાર ડેથ બી થતા હોય છે, વી નો દેટ, રાઈટ. તો ટીઆઈએ જો 24 કલાકની અંદર રિકવરી કમ્પ્લીટ થઈ જાય તો ટીઆઈએ રહેશે. જો નહીં થાય તો ટીઆઈએ સિવિલ સ્ટ્રોકની અંદર કન્વર્ટ થશે. યસ, કાર્ડિયોમાયોપેથી બહુ બધી કન્ડિશન છે. હાઇપરટેન્સિવ કાર્ડિયોપેથી અથવા કાર્ડિયક કોમ્પ્લિકેશનની અંદર શું હોય છે? ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, then arrhythmia, then after yes myocardial infarction, MI, and you can say sudden cardiac death. આ બધા હું ડિટેલમાં વાત કરી છે. These are aggravated only due to hypertension. Only due to hypertension. તો તમે એવા પેશન્ટો બી જોયા છે, રાઈટ, કે એમના હાઇપરટેન્શન છે એમને ખબર જ નથી, અને અચાનક જ આમાંથી કોઈ પણ હોય, કોઈ પણ પેથી, લાઈક વાસ્ક્યુલર, અધરવાઇઝ માનો કે યસ કાર્ડિયોપેથી સાથે આવે છે, સડન માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન સાથે આવે છે, તો એ બી ના જો સડન કાર્ડિયક ડેથ થઈ જાય, અથવા એરિથમિયા પ્રેસિપિટેટ થઈ જાય, અથવા એન્જાઇના પ્રેસિપિટેટ થયું હોય, અને પછી જો એનું વર્કઅપ થાય છે ત્યારે એવું એ ડિટેક્ટ થાય છે કે ભાઈ એને હાઇપરટેન્શન બી છે. તો એ માનો કે 10 કે 15 કે 20 વર્ષથી હાઇપરટેન્સિવ કન્ડિશન લઈ અને ફરે છે, ત્યાં સુધી એને તો ખબર જ નથી. તો there are no sign and symptoms of hypertension until unless કે એને એન્ડ ઓર્ગન ડેમેજ નથી કર્યું. તો માઇલ્ડ ટુ મોડરેટ કન્ડિશનની અંદર હાઇપરટેન્શન ઇઝ એસિમ્પ્ટોમેટિક. until unless કે જ્યાં સુધી એન્ડ ઓર્ગન ડેમેજ નહીં કરે ત્યાં સુધી એને રિલેટેડ સાઇન અને સિમ્ટમ્સ જોવા મળશે. માનો કે હાઇપરટેન્સિવ કાર્ડિયોમાયોપેથી હશે તો શું થશે? માનો કે ઇસ્કેમિયા, આઈએચડી ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થયો તો શું હશે? ચેસ્ટ પેઇન, પાલ્પિટેશન, ગભરામણ. તો ધીઝ આર નોટ સાઇન એન્ડ સિમ્ટમ્સ ઓફ હાઇપરટેન્શન. આ તો હાઇપરટેન્શનના કારણે જે ઓર્ગન ઇન્વોલ્વ થયું છે, જે ઓર્ગન ડેમેજ થયું છે, એને રિલેટેડ સાઇન એન્ડ સિમ્ટમ છે, રાઈટ. સેમ વસ્તુ હાઇપરટેન્સિવ ન્યુરોપેથી હશે તો શું હશે? તો દેર ચાન્સ કે યસ સિવિયર હેડેક, નોઝિયા, વોમિટિંગ, યસ યુ કેન સે ગેટ એબનોર્માલિટી, હેલો, રાઈટ. સમટાઈમ્સ દેર ઇઝ ચાન્સ કે મોટર ટોન decrease હશે. તો these are the you can say manifestation of the neurological deficit. તો એ ન્યુરોલોજીકલ સિસ્ટમ ઇન્વોલ્વ થઈ, એન્ડ ઓર્ગન ડેમેજ થઈ ત્યારે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ હોય. ઇટ સેલ્ફ હાઇપરટેન્શન ઇઝ એસિમ્પ્ટોમેટિક. સો ધીસ ઇઝ ન્યૂ ડિસ્કવરી. દેર આર નો હેડેક, ગભરામણ લાઈક કન્ડિશન, બ્લા બ્લા. એક હાથમાં આપણે જોઈએ ને તો 180 જેટલું પ્રેશર હોય છે, અને બીજા હાથમાં નોર્મલ હોય, તો એવું કન્ડિશન 2-3 પેશન્ટમાં આવી. અને એ ઓલવેઝ હોય, એવું નહીં કે કોઈક જ વાર. ઓકે, કઈ બ્રાન્ચીસ છે હાર્ટની? ઓકે, તમે યુ પીપલ આર ડાયવર્ટિંગ મી, ઇટ્સ ઓકે. યસ, સપોઝ ધીસ ઇઝ હાર્ટ એન્ડ ધીસ ઇઝ બ્રાન્ચીસ ઓફ ધ હાર્ટ. ABC, રાઈટ, એવું કંઈક છે ને. A for aorta, then after B for brachiocephalic, then after C for carotid. hello, carotid માંથી વળી પછી એની બ્રાન્ચીસ પડશે, that is yes left subclavian and this is left side. તો અહીંયા કઈ હશે? left subclavian artery, then after આ કઈ હશે? yes internal carotid artery. hello, રાઈટ. પછી અહીંયાથી બ્રેકિયોસિફેલિક છે, બ્રેકિયોસિફેલિક વળી પછી બાયફર્કેટ થશે, અને યસ શું થશે? ધીસ ઇઝ યસ ઇન્ટરનલ કેરોટિડ આર્ટરી એન્ડ ધીસ ઇઝ રાઇટ સબક્લેવિયન આર્ટરી. અને રાઇટ સબક્લેવિયન આર્ટરી છે બેઝિકલી એક્ઝિલરી આર્ટરી દ્વારા આપણને અહીંયા જોવા મળશે. હલો, યસ બ્રેકિયલ આર્ટરી, એક્ઝિલરી આર્ટરી અને ધેન બ્રેકિયલ આર્ટરી. તો આપણને લેફ્ટ સબક્લેવિયન આર્ટરીની બ્રાન્ચીસ અહીંયા હશે અને રાઇટ સબક્લેવિયન આર્ટરી, રાઈટ. હવે સપોઝ યસ કયા લેવલ પર એક કન્ડિશન હું જસ્ટ આપું છું કે there is a fibromuscular dysplasia, otherwise fibromuscular condition, or you can say atheromatous condition in which at this point there is a plaque. અહીંયા પ્લાક હશે તો શું હશે? એની જ્યારે સિસ્ટલી જનરેટ થશે તો શું થશે? પહેલા ઓકે કે લોંગ કન્ડિશન છે, કંઈ વાંધો નહીં, હું સમજાવી દઉં છું. ઓકે, સપોઝ ધીઝ આર ધ ડિસ્ટલ ટિશ્યુ. યસ, હવે અહીંથી જ્યારે સિસ્ટલી જનરેટ થાય છે ત્યારે બ્લડ અહીંયાથી જે આગળ મૂવ થઈ રહ્યું છે અહીંયા પ્રોપર મૂવ થશે, ફોરવર્ડ મૂવમેન્ટ થશે કે ડિક્રીઝ થશે? ડિક્રીઝ થશે.
તો જે ડિસ્ટલ એરિયા છે ત્યાં બ્લડ સપ્લાય પ્રોપર નહીં મળે અને તે ક્લોડિકેશન, માનો કે લોઅર લિમ્બ હશે તો ક્લોડિકેશન ડ્યુ ટુ ઇનસફિશિયન્ટ બ્લડ સપ્લાય થશે, O2 સપ્લાય, રાઈટ. તો એક એક્સપ્રેશન એવા જશે કે હાર્ટને એક મેસેજ એવા મળશે કે બ્લડ પ્રેશર ઇઝ ફોલિંગ, કારણ કે ડિસ્ટલ પોર્શન ઓક્સિજન બ્લડ પ્રેશર પરફ્યુઝન પ્રેશર નથી, અને શું કરશે એનું કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ કરશે ટુ મેન્ટેન ધ ડિમાન્ડ ઓફ ધ બ્લડ બોડી ટિશ્યુ. અને શું થશે બેઝિકલી, યસ અહીંયા બ્લડ પ્રેશર હાઈ હશે એટ આ પોઈન્ટ છે, માનો કે પોઈન્ટ નંબર 1, તો અહીંયા કેવું છે પ્રેશર એકદમ એલિવેટેડ હશે, રાઈટ, અને અહીંયા સમવોટ ડિક્રીઝ હશે. હલો, તો અહીંયા હવે માનો કે અહીંયા પ્રેશર હશે તો ફેથફુલી અહીંયા ટ્રાન્સમિટ થશે, તો માનો કે રાઈટ હેન્ડની અંદર બ્લડ પ્રેશર કેવું છે એલિવેટેડ હશે, અને અહીંયાથી પછી કમ્પોનન્ટ ઓફ ધ બ્લડ માઇગ્રેટ થયું છે, અને એ જે બ્લડ માઇગ્રેટ થાય છે એ માઇગ્રેટેડ બ્લડ દ્વારા બ્લડ પ્રેશર જનરેટ થાય છે. તો ધેર વિલ બી મિસમેચિંગ ઇન ધ બ્લડ પ્રેશર. હલો, ધીસ ઇઝ વન કન્ડિશન જોવા મળતું હોય છે. આ કન્ડિશન આપણે કોઆપ્ટેશન ઓફ ધ એઓર્ટા કહીએ છીએ. શું કહીએ છીએ? કોઆપ્ટેશન. કોઆપ્ટેશન બહુ રેરમાં જોવા મળતી હોય છે, રાઈટ. તો આ પ્રમાણે તમે વિચારો કે ટિપિકલ એ કન્ડિશનમાં કે જ્યારે રાઈટ યસ બ્રેક્યુસિફેલિક અને યસ કેરોટિડ આર્ટરીની બેઝિકલી યસ શું થશે, અહીંયા કેરોટિડ આવશે, ઇટ્સ નોટ ઇન્ટરનલ કેરોટિડ, અને પછી એની બાયફર્ગેશન થશે. યસ, તો આ બંનેની વચ્ચેની જગ્યાએ કંઈક ઓબ્સ્ટ્રક્શન, એની ટાઈપ ઓફ ઓબ્સ્ટ્રક્શન ઇઝ ધેર, રાઈટ. તો આ પરિસ્થિતિ જોવા મળશે, રાઈટ. ક્લિયર છે? ઓકે, ચલો હવે આપણે આ ટોપિકમાંથી બહાર આવી જઈએ. સો બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન ઇઝ વોટ? હાઇપરટેન્શન આપણે શેની વાત કરતા હતા? સાઇન એન્ડ સિમ્પટમ્સ. તો એક ડિસ્કવરી થઈ ગઈ ને એક માઇથોલોજી ક્લિયર થઈ ગઈ ફોર એવર. There are no signs and symptoms of hypertension, and that's why it is considered as like a silent disease. Like diabetes is a sweet disease which kills the patient. Hypertension is a silent disease which kills the patient. Right? તમે સમજો કે હાઇપરટેન્શનના કારણે જો એન્ડ ઓર્ગન ડેમેજ થશે અને માનો કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, એન્ટીરિયર ડિસેન્ડિંગ આર્ટરી એન્ટીરિયર શું થશે, there is full chance કે લાર્જ એન્ટીરિયર વોલ એમાં પ્રેસિપિટેટ થશે અને સડન કાર્ડિયાક ડેથ, માયોકાર્ડિયલ સડન કાર્ડિયાક ડેથ શું છે, તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન સર્વાઈવ નહીં થઈ શકે, એ કઈ કેટેગરીમાં જશે? સડન કાર્ડિયાક ડેથની અંદર જશે રહેશે, રાઈટ. યસ, hypertension is a elevated blood pressure in the major systemic arterial wall, and which is prolonged and sustained, right. And આપણે hypertension condition create કરીશું, otherwise એને consider કરીશું. Yes, નોર્મલ બ્લડ પ્રેશરનો યુનિટ શું આપી શકાય? કેટલા બ્લડ પ્રેશરને નોર્મલ કહી શકાશે, કેટલા બ્લડ પ્રેશરને એનાથી એલિવેટેડ બ્લડ પ્રેશર, અદરવાઇઝ હાઇપરટેન્શન આપણે લેબલ કરી શકીશું. યસ, પહેલાં તો ઓકે, એ પહેલાં આપણે જનરલ સાયન્સ ડેવલપ કરી દઈએ કે પેશન્ટ તમારી જોડાયા છે અને તમે ઇન્સ્ટન્ટ હાઇપરટેન્શનનું પેશન્ટ છે એવું એને લેબલ કરશો કે યુ વિલ ટેક સમ મેઝરમેન્ટ કે આ આટલા પેરામીટર ફોલો કરી પછી હું એને હાઇપરટેન્શન છે કે નહીં લાઈક એ કેટેગરીમાં મૂકીશ. યસ, તો કઈ કેટેગરી આપણે કયા પોઈન્ટનું ધ્યાન રાખવું જોઈએ? સપોઝ આઈ એમ ધ પેશન્ટ એન્ડ બિંગ એઝ અ પેશન્ટ એન્ડ આઈ કમ ટુ યુ, રાઈટ, અને તમે જુઓ છો મારું બ્લડ પ્રેશર એલિવેટેડ આવી, તો તમે મારી હિસ્ટ્રી પૂછો તો હું કહું ના મેડમ મને પહેલાં કોઈ ડૉક્ટરે એવું કહ્યું નથી કે મને બ્લડ પ્રેશર છે, પહેલી વાર આજે તમે કહ્યું ના. નાવ અપ ટુ યુ, હવે તમે યુ વિલ સ્ટાર્ટ ટુ રૂલ આઉટ રાધર એમ આઈ પેશન્ટ ઓફ હાઇપરટેન્શન ઓર નોટ, રાઈટ. સો એઝ બિંગ એઝ અ ડૉક્ટર વિચ પેરામીટર વિલ યુ ફોલો? યસ, સ્ટ્રેસફુલ કન્ડિશન નહીં કન્ટિન્યુઅસ એક પોઈન્ટ લો તમે. યસ, શું કરશો? ઓકે, તો યસ ઓવર પીરિયડ તમે થોડા બ્રેક પછી એને બોલાવો છો, માનો કે 24 કલાક પછી 48 કલાક પછી તમે પેશન્ટને બોલાવો છો અને એ વખતે તમે એના બ્લડ પ્રેશરનો રેકોર્ડ લો છો. તો ફર્સ્ટ ડે પછી 2 દિવસ કે 24 કલાક પછી આવા તમારા જોડે એટલીસ્ટ 5 રીડિંગ હોવા જોઈએ, અને 5 રીડિંગ કેવા હોવા જોઈએ જે સજેસ્ટ કરતા હોય કે he or she is hypertensive. Yes, this is parameter number 1. Then પછી બીજું કઈ મેટર તમે ધ્યાન રાખશો? એજ વાઇઝ તો હોઈ શકે, યસ, તો હિસ્ટ્રી, પાસ્ટ હિસ્ટ્રી, રાઈટ. અધરવાઇઝ સપોઝ સ્ટ્રેસ
હું એવી કન્ડિશનમાં આવ્યો છું કે હું એકદમ દોડીને આવ્યો છું, તરત તમારી જોડે બેસી ગયો છું અને કાર્ડિયો સ્ટિમ્યુલેશન થયું છે, મારું બ્લડ પ્રેશર એલિવેટેડ. અદરવાઇઝ મેં કોફી પીધી છે. કોફી તમને કદાચ ખબર છે પોઝિટિવ આઇનોટ્રોપ છે, વન ટાઈપ ઓફ શોર્ટર પીરિયડ માટે, તો એ તમારું બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થાય. હું એવું કંઈક એડિક્ટેડ સબસ્ટાન્સ લઈને આવ્યો છું જે સિમ્પેથેટિક આઉટફ્લો ઇન્ક્રીઝ કરે છે અને મારું બ્લડ પ્રેશર સેટઅપ થાય. તો પ્રોપર હિસ્ટ્રી ટેકિંગ, રાઈટ, તો કઈ છે. તો હું તમારી જોડે આવું છું ત્યારે મેં આવું કંઈક ચા કે કોફી કે ના લીધે ઉતાવળમાં ના આવ્યો, સ્ટ્રેસફુલ કન્ડિશનમાં હું ફસી ટાઈપનો ના હોઉં. તમે હેવ યુ હર્ડ ધ ટર્મ વ્હાઇટ કોલર હાઇપરટેન્શન? યસ. એવા પેશન્ટ હોય છે જે નોર્મોટેન્સિવ હોય છે, પણ ધ મોમેન્ટ એ ક્લિનિકની અંદર એન્ટ્રી મારે, લાઈક મેડમ જેવા ડૉક્ટર હોય એમ ટફ લુકિંગ ત્યાં એમને કન્સલ્ટ કરશે, મેડમ આમ યસ રેડિયલ પકડે, અધરવાઇઝ પલ્સ પકડે, અધરવાઇઝ એમની જોડે ઇન્ટરેક્ટ કરવાનું ચાલુ કરશે. અમને શું થશે? એક જાતનો સ્ટ્રેસ, એક ફિયર પ્રોડ્યુસ થશે. ફિયર શું કરશે ભાઈ? સિમ્પેથેટિક આઉટફ્લો પ્રોડ્યુસ કરશે. સિમ્પેથેટિક આઉટફ્લો મીડિયેટેડ શું થશે? કાર્ડિયો સ્ટિમ્યુલેશન થશે, વેઝો કોન્સ્ટ્રિક્શન થશે, બંને બ્લડ પ્રેશરને એલિવેટ કરશે. તો જેટલી વાર મેડમ બ્લડ પ્રેશર ચેક કરશે એ ડ્યુ ટુ એન્ઝાયટી એનું બ્લડ પ્રેશર કેવું આવશે? પણ જેવું ક્લિનિક છોડીને બહાર જતું રહેશે અને બહાર એના યસ નિયર એન્ડ ડિયર જોડે વાતો કરતા એક તેનું પ્રેશર કેવું હશે? નોર્મલ. તો એક કન્ડિશન આપણે હાઇપરટેન્સિવ કન્ડિશનમાં મૂકી શકશું નહીં, કારણ કે દેર ઇઝ ચાન્સ. મેડમ જોડે તો ડેટા છે કે મેં એને 10 વાર બોલાવીને 10 વારે એનું બ્લડ પ્રેશર તો રાઈઝ આવે છે અને એન્ટી હાઇપરટેન્સિવ ચાલુ કરી દેશે. દેર ઇઝ ચાન્સ. હલો, તમારા પોઈન્ટ ઓફ વ્યૂ તમે સાચા છો, પણ દેર ઇઝ નો હાઇપરટેન્શન, રાઈટ. તો એનું બીજું શું હોવું જોઈએ? તો રિલેક્સ કન્ડિશનમાં અધરવાઇઝ એમ્બ્યુલેટરી મોનિટરિંગ ડિવાઇસ દ્વારા એનું બ્લડ પ્રેશર એક ચેક કરી શકાય. ધીસ ઇઝ વન વે. જ્યારે તમને એવું લાગે છે કે ઓકે હું આની વાત કરતો હતો, ઓકે આઈ થિંક મેં એને ડિસ્ક્રાઇબ કરી દીધું. તો વ્હાઇટ કોલર કોણ પહેરે? એપ્રોન, ડૉક્ટર, રાઈટ. તો વ્હાઇટ કોલર એટલે કે ડૉક્ટરની હાજરીમાં જે ફસી ટાઈપના મારા જેવા પેશન્ટોમાં જે ટેમ્પરરી જે એલિવેશન થાય બ્લડ પ્રેશર, દેટ ઇઝ વ્હાઇટ કોલર હાઇપરટેન્શન. ઇટ ઇઝ નોટ એકચ્યુઅલ હાઇપરટેન્શન, ઇટ્સ એ કન્ડિશનલ, રાઈટ, એન્ઝાયટી ઇન્ડ્યુસ. તો આ ટાઈપ આ પેશન્ટ આ કેટેગરીમાં નથી આવતું, એ બી જોવું પડે. ન તો બાય મિસ્ટેક આપણે એના એન્ટી હાઇપરટેન્સિવ ચાલુ કરી દઈશું અને હાઇપોટેન્શન વધશે. પેશન્ટ કે હોસ્પિટલમાં જઈને આવે તો કે મેડમ બહુ જ હાઈ હતું, પછી અમારી પાસે માપા, અમારા ઘર જેવું હોય ને માપા હોય તો એકદમ નોર્મલ હોય. સો યુ કેન પુટ that category of patient into white collar hypertension, and white collar hypertension is not actual hypertension. Hello, right? તો આને આપણે યસ શું કહેવાય રૂલ આઉટ કરવું જરૂરી છે. ઓકે, બીજું કયા પેરામીટર તમે ધ્યાનમાં રાખી શકો? યસ, લિપિડ કોલેસ્ટ્રોલ બોડી ફોર્મ ઓબેસ છે કે obese છે, that is one parameter that we are going to discuss after few minutes. ઓકે, તો આ પોઈન્ટ તમે આટલા ધ્યાન રાખો. પ્રોપર હિસ્ટ્રી ટેકિંગ, એપિસોડિક તમારી જોડે યુનિટ હોવા જોઈએ કે આટલું એના પ્રેશર દર વખતે રહે છે. એમ્બ્યુલેટરી મશીન દ્વારા એનું બ્લડ પ્રેશર ચેક થયું, કારણ કે આ ટાઈપના પેશન્ટોમાં બ્લડ પ્રેશર એલિવેટ આવે. ઇટ્સ નોટ એકચ્યુઅલી હાઇપરટેન્શન, રાઈટ. ઓકે, ચલો એ જોયા પછી યસ હાઇપરટેન્શન કેટલું બ્લડ પ્રેશર હશે તો એને તમે હાઇપરટેન્શનની કેટેગરી મૂકશો, અને કેટલું હશે તો એમ કહેશો ઓકે ઇટ્સ અ નોર્મોટેન્સિવ. યસ, ફ્રાન્સિસે કીધું ને 120/80. ઓકે. તો સપોઝ હું મેડમનું બ્લડ પ્રેશર ચેક કરું છું, એમનું 122/82 આવે છે તો નિયર 120 નિયર બાય. હા, તો 124/84 લઈ લો. ચલો તો કોઈ એવું પેશન્ટ તમે જોવો છો કે એનું યસ યસ ચાલો Generally is that you is 100 plus age minus 10. એવું એક જનરલ એક એવું છે કે શું છે? મારી માટે નવું છે, ફરીથી બોલો. ફરીથી 100 plus age minus 10. 100 પ્લસ એજ, મારી એજ માનો કે હું 32 રાખું તો minus 10. -10 10. તો કેટલું થયું? 122. આટલું હોવું જોઈએ. એનો મતલબ કે મારું 124 આવી ગયું મિલીમીટર મર્ક્યુરી, તો તમે આઈ એમ અ પેશન્ટ ઓફ હાઇપરટેન્શન. તો ફિટ નથી થતું. યસ, પેશન્ટને કોઈ સિમ્પટમ્સ
સિમ્ટમ્સ તો હાઇપરટેન્શનમાં સિમ્ટમ્સ જ નથી, અને જે પેશન્ટને સિમ્ટમ્સ નથી એટલા માટે યુ કેન નોટ વેઇટ ફોર ધ એન્ડ ઓર્ગન ડેમેજ કે ઓકે એને ચેસ્ટ પેઇન થશે, એનો મતલબ યુ આર વેઇટિંગ ફોર ધ કન્ડિશન કે હાઇપરટેન્શન એટલી બેડલી બોડી ટિશ્યુને ડેમેજ કરે અને પછી તમે એન્ટી હાઇપરટેન્સિવ ચાલુ કરશો. ધેટ ઇઝ નોટ વે ટુ મેનેજ ધ હાઇપરટેન્શન. હલો, તો ધેર વિલ બી નો સાઇન એન્ડ સિમ્ટમ, ધેર ઇઝ ફૂલ ચાન્સ. તો તમારી જોડે ડેટા હશે અને તમે એક લેબલ કરશો કે ઇટ્સ નોર્મોટેન્સિવ અથવા હાઇપરટેન્સિવ. હું કેમ અત્યારે આગળ નથી વધી, હું બેઝિક સેન્સ ડેવલપ કર્યું. અત્યારે જો આમાં આપણે કંઈ લોજિકલી વાત કશું કોઈ ટોપિક નથી ડિસ્કશન કરી રહ્યા. આ જે આપણી જૂની મિથ છે એના આપણે પહેલા જે ડેટા છે એને ઇરેઝ કરી રહ્યા છે, પછી એ ખાલી થશે તો નવા માટે જગ્યા બનશે. તો બેઝિકલી ફર્સ્ટ મિથ શું હતું? હાઇપરટેન્શન ઇઝ એસિમ્પ્ટોમેટિક, બેઝિકલી માઇલ્ડ ટુ મોડરેટ કન્ડિશનમાં, અન્ટિલ અનલેસ કે એન્ડ ઓર્ગન ડેમેજ ના થયું હોય ત્યારે. યસ, બીજી કઈ કન્ડિશન, બીજું કયા મિથ આપણે ગયા જે ઇરેઝ થયા? ઓકે, આ આંકડાની રમત બેઝિકલી. એટલે ચલો 124 છે, મારું બ્લડ પ્રેશર 130/90 છે. વિલ યુ પુટ મી ઇન ધ કેટેગરી ઓફ હાઇપરટેન્શન? ઓકે, તો ઓકે હું વાત કરું તો બેઝિકલી બ્લડ પ્રેશર નું જે ડિસ્ટ્રીબ્યુશન છે પર્સન ટુ પર્સન એ વેરી કરતું હોય છે. જેમ વાત કરીએ જે પ્રમાણે એજ, સેક્સ, હાઇટ, વેટ આ બધું કેવું ડિસ્ટ્રીબ્યુટ છે. લાઈક તમારું વેટ માનો કે 50 kg છે તો ઇટ્સ પરફેક્ટલી ઓકે. આમનું વેટ 45 kg છે, ઇટ ઇઝ પરફેક્ટલી ઓકે. મારું વેટ માનો કે 70 kg છે, ફોર મી ઇટ ઇઝ પરફેક્ટલી ઓકે, વોટ એવર ધ વે. પણ કેવું છે, વી આર નોર્મલ હ્યુમન બીંગ વિથ ડિફરન્ટ વેટ, વિથ ડિફરન્ટ હાઇટ. હલો, તમારી હાઇટ એક્સ છે તો યુ આર એબનોર્મલ, તમારી હાઇટ વાય છે દેટ યુ આર નોર્મલ, આમની ઝેડ છે તો ઇટ ઇઝ એબનોર્મલ. તો ઇટ ઇઝ નોટ લાઇક સો. તો શું છે બેઝિકલી, તો હાઇપરટેન્શનની બાબતમાં બી એ છે કે જેમ એજ, હાઇટ, વેટ જેમ વાઇડલી ડિસ્ટ્રીબ્યુટેડ છે કે જેને તમે શું કહેવાય એબનોર્મલ જ છે કે નોર્મલી કેટેગરીમાં જલ્દી ડિસ્ક્રાઇબ ના કરી શકો, રાઈટ. પણ હા, એવી કન્ડિશન લઈ શકો કે જેના કારણે જેમ કે હાઇપરટેન્શનની વાત કરીએ તો એ કટ ઓફ લિમિટ છે જે પ્રેશર જો લોંગ ટર્મ સુધી રહે તો એ એન્ડ ઓર્ગન ડેમેજ કરી શકે. હલો, એ કટ ઓફ લાઇન બ્લડ પ્રેશરનું કે જનરલી એ ગ્રુપ ઓફ પેશન્ટોમાં જોવા મળે કે જે એટલું અથવા એનાથી વધારે પ્રેશર રહેતું તો ધેર ઇઝ હાઈ ચાન્સ કે હાઇપરટેન્શન રિલેટેડ કોમ્પ્લિકેશન થઈ શકે. અને એ કટ ઓફ લિમિટ કે એનાથી ડાઉન હશે તો હાઇપરટેન્શન રિલેટેડ કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ લીસ્ટ છે. તો એનો મતલબ શું થયો કે જે કટ ઓફ લિમિટ છે કે આટલું બ્લડ પ્રેશર અથવા એનાથી ઉપરનું બ્લડ પ્રેશર કે જેની અંદર હાઇપરટેન્શન રિલેટેડ કોમ્પ્લિકેશન TIA, CV stroke, IHD, MI, ischemia, sudden cardiac death, yes, retinopathy માં yes, flame hemorrhage, then after yes, atherosclerosis, arteriosclerosis, then yes, protein losing, nephropathy, yes, these are the હાઇપરટેન્શન રિલેટેડ કોમ્પ્લિકેશન. તો એ લેવલનું બ્લડ પ્રેશર, એ યુનિટનું બ્લડ પ્રેશર કે જેના કારણે ઇન ફ્યુચર આ પ્રકારના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હાઈ છે, એ કટ ઓફ લાઇન અથવા એનાથી ઉપરના હશે તો એને આપણે કઈ કેટેગરીમાં મૂકીશું? હાઇપરટેન્શન, રાઈટ. તો એના માટેની કટ ઓફ લાઇન કઈ છે? યસ, સિસ્ટોલિક બ્લડ પ્રેશર ઇઝ યસ 140 millimeter of mercury, yeah, more than equal you can say. And diastolic blood pressure, yes, you can say 90 millimeter of mercury, right. આ કટ ઓફ લાઇન છે. તો એવો પેશન્ટ કે જેનું બ્લડ પ્રેશર કોન્સ્ટન્ટલી પરસિસ્ટન્ટ પ્રોલોંગલી કેટલું આવે છે 140/90 ની આજુબાજુ આવે છે તો એ પેશન્ટને તમે કઈ કેટેગરીમાં મૂકી શકો? ઇટ્સ અ પેશન્ટ ઓફ હાઇપરટેન્શન, રાઈટ. આમાં બી પાછો પ્રશ્ન એવું થઈ જાય કે ઓકે 139/89 હશે તો એને હાઇપરટેન્સિવ કહેવું કે નહીં, રાઈટ. તો ઇટ્સ અ ડિબેટેબલ ક્વેશ્ચન કે કેમ કે જે તે વ્યક્તિને એને રિલેટેડ હાઇપરટેન્શન રિલેટેડ કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ છે કે કેમ? એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો પણ યસ, જ્યારે બેઝિકલી આપણે હાઇપરટેન્શન શીખી રહ્યા છીએ ત્યારે કટ ઓફ લાઇન હોવી જરૂરી છે. જે કટ ઓફ લાઇન આ છે
140/90, રાઈટ. એ અગાઉ બી એને ક્લાસિફાઈડ કરેલ છે. લેટ્સ સી ધ ક્લાસિફિકેશન ઓફ ધ હાઇપરટેન્શન. યસ, નોર્મલ રેન્જ ક્યાં સુધીની છે બ્લડ પ્રેશરની? ચલો હું હવે તમને મિસગાઈડ નહીં કરું. યસ, સિસ્ટોલિક એન્ડ ડાયસ્ટોલિક નોર્મલ વેલ્યુ. યસ, હા, normal, yes, systolic value and diastolic value. Normal range કેટલી છે? You can say systolic is 90 to, yes, 190 millimeter of mercury. એ સમજી શકાય છે. અને diastolic 60 to 80, और આને તમે 120 રાખો તો ચાલશે. કટ ઓફ લાઈન 60 to 80 મિલીમીટર ઓફ મર્ક્યુરી. આ કઈ રેન્જમાં આવશે? નોર્મલ. બરાબર. હવે એ કેટેગરીના પેશન્ટો આવશે કે જે હાઇપરટેન્સિવ નથી, પણ અગાઉ હું તમને વાત કરીશ કે જીનેટિકલી ઇન્ફ્લુઅન્સ કરતા હશે બહુ બધા ફેક્ટર, કે જે જો અગાઉ પછી ધ્યાન નહીં રાખે, એમની લાઈફસ્ટાઈલ મોડિફાઈડ નહીં કરે, તો એ ગ્રુપ છે પેશન્ટોનું, એ કઈ કેટેગરીમાં જે છે કે હાઇપરટેન્શન. તો એ જે ગ્રુપ છે એને આપણે શું કહી શકીએ? પ્રી હાઇપરટેન્શન. હલો, જે પ્રી હાઇપરટેન્શનનું ગ્રુપ કે જે એ લાઈફસ્ટાઈલ મોડિફિકેશન નહીં કરી શકે, જે ડૉક્ટર દ્વારા એડવાઇસ થયેલા ઇન્સ્ટ્રક્શન જે ફોલો નહીં કરે, તો એ ઇન ફ્યુચર હાઇપરટેન્શનની કેટેગરીમાં જશે. તો એ જે કેટેગરી છે એ કેટેગરીને શું કહીશું આપણે? પ્રી હાઇપરટેન્શન. પ્રી હાઇપરટેન્શન. પ્રી હાઇપરટેન્શનમાં રેન્જ કઈ આવશે? યસ, somewhat, yes, 120 to 113, I think, yes, 139. yes, અને ડાયસ્ટોલિક કઈ આવશે? 80 to 89, રાઈટ. તો જેનું બ્લડ પ્રેશર તમે જુઓ છો કે તમારા રેગ્યુલર કોન્ટેક્ટમાં પેશન્ટ છે, એનું તમે જુઓ છો એનું બ્લડ પ્રેશર આ કેટેગરીમાં આવે છે, તો યુ કેન એડવાઇસ કે ભાઈ તમારે જોવું પડશે તમારું. યસ, રેગ્યુલર વર્કઅપ કરતા રહેવું પડશે, વેટને કંટ્રોલમાં રાખવું પડશે, કોલેસ્ટ્રોલ માપે રાખવું પડશે. હલો, બરાબર છે. લાઇફસ્ટાઈલ મોડિફિકેશન કરવું પડશે, જંક ફૂડ એવોઇડ કરવું પડશે, બ્લા બ્લા બ્લા. આને શું કહી શકાય કે નોન ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ ઓફ ધ હાઇપરટેન્શન, રાઈટ? લાઇફસ્ટાઈલ મોડિફિકેશન. હલો, તો અને આ પ્રી હાઇપરટેન્શન કેટેગરીમાં લાઇફસ્ટાઈલ મોડિફિકેશન રિક્વાયર હોય છે, ત્યાં ફાર્મેકોલોજીકલ એજન્ટની રિક્વાયરમેન્ટ હોતી નથી, રાઈટ? તો this is pre-hypertension, આ કેટેગરીમાં આવશે. યસ, then after, yes, hypertension stage 1. this is the classification of the hypertension. hello, તો hypertension stage 1 ની અંદર શું હશે? તો somewhat એનું બ્લડ પ્રેશર in between 140 to 159 હશે systolic, and diastolic somewhat ક્યાંક 90 to 99 millimeter of mercury હશે. This is it. So this is hypertension stage 1. અને આ કેટેગરીમાં જે પેશન્ટો આવશે એમને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પ્લસ ફાર્માકોલોજીકલ એજન્ટની રિક્વાયરમેન્ટ તમારે રહેશે, રાઈટ? તમે એન્ટી હાઇપરટેન્સિવ આપી શકો, રાઈટ? અને એ પછીની જે કેટેગરી છે દેટ ઇઝ હાઇપરટેન્શન સ્ટેજ 2. આની અંદર સિસ્ટોલિક બ્લડ પ્રેશર ઇઝ મોર દેન 160 millimeter of mercury and diastolic blood pressure is more than 100 millimeter of mercury, right? આ પ્રમાણે યસ ગ્લોબલી હાઇપરટેન્શનને ક્લાસિફાઈડ કરેલું છે. તો નોર્મલ રેન્જ કેટલી છે? 90 to 120, અધરવાઇઝ 119 બી તમે કહી શકો, અને 60 to 80. પ્રી હાઇપરટેન્શનની કેટેગરીમાં 120 to 139 અને ડાયસ્ટોલિક 80 to 89. યસ, નાઉ ધીસ ઇઝ રિયલ ક્લાસ or classification of hypertension. Hypertension stage 1, systolic 140 to 159, diastolic 90 to 90, in between 99 હશે. Hypertension stage 2 ની અંદર systolic more than 60 and diastolic more than 100 millimeter of mercury. અને આ બંને stage 1 stage 2 ની અંદર lifestyle modification plus pharmacological management ની રિક્વાયરમેન્ટ રહેશે. પ્રી હાઇપરટેન્શન ની અંદર તમે જોઈ શકો છો કે there is no role of
યુ કેન સે ફાર્માકોલોજીકલ એજન્ટ, રાઈટ? કે આવા કન્ડિશનમાં શું થાય છે કે તમારો એન્ટી હાઇપરટેન્સિવ મોલેક્યુલ એની વધારે ઇફેક્ટ આવશે, there is chance કે પેશન્ટ હાઇપોટેન્શનમાં જશે. અને હાઇપોટેન્સિવ આ કન્ડિશનમાં હાઇપરટેન્શન ઇટ સેલ્ફ એસિમ્પ્ટોમેટિક અને પ્રી હાઇપરટેન્શનમાં there will be no sign and symptom, but there is chance કે હાઇપોટેન્શનના સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળશે. તો તમે ફાર્માકોલોજીકલ એજન્ટ એપ્લાય કરો છો યસ પેશન્ટને અને એનું બ્લડ પ્રેશર ફોલ થાય છે, there is chance યસ શું થશે તો રિફ્લેક્સ ટેકીકાર્ડિયા થશે, એ તમને હવે ખબર છે. બ્લડ પ્રેશર ફોલ થશે, બેરો રિસેપ્ટર ફાયર થશે, કાર્ડિયોસ્ટિમ્યુલસ નવ. તો હવે પછી તમે ટેવ પાડો, હું હવે આખી મિકેનિઝમ નહીં કહું, હું ટર્મ યુઝ કરી તો પાલ્પિટેશન થશે, બ્લડ પ્રેશર યસ, perfusion pressure to the central nervous system will be decreased, there is chance of yes blackouts, vertigo, or sometimes syncopal attack, or you will be collapsed due to hypoperfusion due to hypotension, right? તો આ બધું જોવા મળી શકે છે. તો બેટર ટુ અવોઇડ ફાર્માકોલોજીકલ મેનેજમેન્ટ. અને આ કન્ડિશનમાં તમે આઈડિયલ છે કે તમે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરજો, તમે ડિઝાયર્ડ યુનિટ જે છે બ્લડ પ્રેશરના તમે જોઈ શકો, મળી શકે એવું છે. એમાં ફાર્માકોલોજીકલ એજન્ટની રિક્વાયરમેન્ટ નથી. ક્લિયર છે? કન્ટિન્યુઅસ ધારો કે પ્રી હાઇપરટેન્શન પેશન્ટ હોય યસ, તો ઓર્ગનને કોઈ ડેમેજ ના થાય આમાં પછી? ના, સોરી, એન્ડ ઓર્ગન ડેમેજ નહીં થાય. એન્ડ ઓર્ગન ડેમેજ કેવું છે બેઝિકલી કે પરસિસ્ટન્ટ પ્રોલોંગ હાઇપરટેન્શન 15-20 વર્ષ, અને એન્ડ ઓર્ગન ડેમેજ બી ઇનિશિયલ નહીં થાય કે 2-5 વર્ષમાં નહીં થાય, જે 10-20 વર્ષથી લઈને ફરતું હશે અને એનું હાઇપરટેન્શન એ લેવલે અગ્રાવેટ થયેલું છે કે રિયલી એના ફાર્માકોલોજીક અધર બ્લડ પ્રેશર એકદમ શું કહેવાય રેગ્યુલેશનની ખાસ જરૂર છે. અને એના એના જે એન્ડ ઓર્ગન ડેમેજ છે એટલા બધા ક્રોનિકલી ઇન્જર્ડ થયેલા છે ડ્યુ ટુ હાઇપર ટેન્શન કે એન્ડ ઓર્ગન ડેમેજ થશે, રાઈટ? એવા પેશન્ટોમાં એન્ડ ઓર્ગન ડેમેજ જોવા મળશે. એન્ડ ઓર્ગન ડેમેજની ડિસ્કશન હું બહુ ડિટેલમાં વાત કરીશ હાઇપરટેન્સિવ કોમ્પ્લિકેશન, કદાચ એક લેક્ચર પછી વાત થશે, કારણ કે અત્યારે આપણે થોરોલી હાઇપરટેન્શનને જોવાના છે. આ મેં યસ યુનિટ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કર્યા. ધીસ ઇઝ વન ટાઈપ ઓફ ક્લાસિફિકેશન ઓફ ધ હાઇપરટેન્શન, રાઈટ? પ્રી હાઇપરટેન્શન સ્ટેજ 1 એન્ડ સ્ટેજ 2, રાઈટ? પ્રી હાઇપરટેન્શન ની અંદર સિસ્ટોલિક કેટલું હશે? 120 to 139 and diastolic 80 to 89, right? Stage 1 ની અંદર 140 to 159 systolic and diastolic 90 to 99, and yes, and stage 2 ની અંદર more than 60 and more than 100. Have you heard the term malignant hypertension? મેલિગ્નન્ટ હાઇપરટેન્શન બહુ ઓછા કન્સલ્ટન્ટ અથવા સુપર સ્પેશિયાલિસ્ટ આ ટર્મનો યુઝ કરતા હોય છે. આનું બીજું નામ છે મેલિગ્નન્ટ હાઇપરટેન્શન, ઓર યુ કેન સે એક્સેલરેટેડ ઓર એગ્રાવેટેડ, અધરવાઇઝ એક્સેલરેટેડ. યસ, એક્સેલરેટેડ હાઇપરટેન્શન. હેવ યુ એવર હર્ડ ધ ટર્મ મેલિગ્નન્ટ હાઇપરટેન્શન? મેલિગ્નન્ટ એટલે શું થાય છે આપણે ખબર છે? કોઈને પેદા હોય છે કે એને મેલિગ્નન્સી છે, તો એનો મતલબ શું છે? ફેટલ. અધરવાઇઝ એનો તમે ડિક્શનરીમાં આનો મિનિંગ શોધશો તો આનો ગુજરાતીમાં એનું યસ રૂપાંતરણ એવું કંઈ છે કે જેનો સ્વભાવે મારક હોય, જેનો સ્વભાવ કેવો છે મારવાનો છે, એ ટાઈપનું છે, અને આપણે શું કહીએ છીએ મેલિગ્નન્ટ, રાઈટ? તો એવું હાઇપરટેન્શન કે જે બીજાને નુકસાન પહોંચાડે, બીજાને નહીં, ઇટ સેલ્ફ જે તે પેશન્ટને જ પહોંચાડશે. અને એટલે ઇન શોર્ટ જે નુકસાન, હા, પણ એ હાઇપરટેન્શન એ કેટેગરીમાં પહોંચી ગયું છે કે એનો સ્વભાવ કેવો છે મારક છે. આપણે યસ કેન્સરને આપણે મેલિગ્નન્સી કહેતા હોય, કારણ કે ખબર છે એ બાય નેચર કેવું છે, ઇટ ઇઝ ગોઈંગ ટુ કિલ ધ પેશન્ટ. હલો, તો આ હાઇપરટેન્શન એવું છે, ઇટ ઇઝ ગોઈંગ ટુ કિલ ધ પેશન્ટ. આ બધું માણસની સામે મેલિગ્નન્ટ છે, છોડો જો કે એકવાર હેરાન થતો ને પ્રકૃતિ વાય છે. તો એની અંદર યસ systolic blood pressure is more than you can say 180 millimeter of mercury, generally 200 millimeter. મેં બહુ બધા પેશન્ટ જોયેલા છે પેરીફરીમાં, કારણ કે પેરીફરીની અંદર મેં કહ્યું પ્રમાણે એમનું તો એવું હોય કે લક્ષણો ના આવે એટલે એમનું કશું જ નથી થયેલું. હાઇપરટેન્શન કેવું છે એ સિમ્ટોમેટિક, તો 15-20 વર્ષ સુધી તો એ સિમ્ટોમેટિક કન્ડિશનો લે, પછી જ્યારે એન્ડ ઓર્ગન ડેમેજ થાય, રાઈટ? માનો કે ન્યુરોપેથી થયું તો ટીઆઈ અધરવાઇઝ સીવી સ્ટ્રોક સાથે આવી ગયો હોય અને પેરાલાઇઝ થઈ ગયો, પણ અંડરલાઈન કોઝ શું હોય? હાઇપરટેન્શન. પછી બિંગ એઝ અ ડોક્ટર આપણે કોઝ કહીએ કે સાહેબ કેમ આવું થયું, તો આપણે એવું કહીએ કે તમારું બ્લડ પ્રેશર ખાસું એવું વધી ગયું હતું,
અરે મને કોઈ દિવસ જિંદગીમાં બ્લડ પ્રેશર નથી આવ્યું. તમે ક્યાં ગપ્પા મારવા? અમે તો આવું સાંભળેલું છે. પછી 5 વર્ષ એક